ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, શારદા વિદ્યા મંદિર ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5 વિષય કમ્પ્યુટર, ચેપ્ટર 5 ફ્લો ચાર્ટ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ફ્લો ચાર્ટમાં આગળ ઉદાહરણો બીજા કે વેપારીની એક દુકાનમાં પેન્ટ 700માં વેચવામાં આવે છે, 300માં શર્ટ અને 400માં જેકેટ. એમાં રાહુલે 5 પેન્ટ અને 9 શર્ટ અને 2 જાકેટ ખરીદ્યા છે. તો આપણે તેને ચૂકવવા માટેનું ગણતરી કરવાની છે અને અલ્ગોરિધમ બનાવવાનું છે. તો પહેલાં આપણે સ્ટાર્ટ કરીશું. તો પેન્ટની રકમ કેટલી છે? 700, એટલે 700. અને એને કેટલા ખરીદ્યા છે? તો કે એને 5 ખરીદ્યા છે રાહુલે, એટલે 700 × 5. તો 700 × 5 કહીશું એટલે કેટલા આવશે? 3500. ત્યાર પછી છે શર્ટ. શર્ટની રકમ કેટલી છે? અહીંયા આપણને આપે છે 300, બરાબર છે. અને રાહુલે કેટલા ખરીદ્યા છે? 9 શર્ટ, એટલે 300 × 9, એટલે 309 × 9 એટલે કેટલા આવશે? 2700. ત્યાર પછી છે જેકેટની રકમ. તો જેકેટની રકમ કેટલી છે? અહીંયા 400 છે, બરાબર છે. અને કેટલા ખરીદ્યા છે? 2, એટલે 400 × 2 કહીશું એટલે કેટલા આવશે? 800. હવે શું કરવાનું છે? ટોટલ. તો ટોટલ બરાબર પેન્ટની રકમ, શર્ટની રકમ ને જેકેટની રકમ, એ ત્રણેયનો સરવાળો કરીશું એટલે અહીંયા આવશે 7000. ત્યાર પછી અહીં ટોટલ પ્રિન્ટ કરો એટલે કેટલી આવશે? 7000. અને છેલ્લે આવશે અંત. ત્યાર પછી છે કલાકોમાં કુલ સેકન્ડની ગણતરી અને પ્રિન્ટ કરવા માટે અલ્ગોરિધમ લખો. તો અહીંયા પહેલાં સ્ટાર્ટ કલાક મેળવો. તો કલાક કેટલા છે? અહીંયા આપણને 5 આશરે આપણે લીધા છે એમાં, તો 5. પછી કુલ મિનિટની ગણતરી કરવાની છે તો 60 દ્વારા ગુણાકાર. કેમ 60? તો કે કેટલી આવે મિનિટની? 60 સેકન્ડ, બરાબર છે. તો આપણે અહીંયા 60 લઈશું, બરાબર. 1 કલાકના કેટલી મિનિટ? 60 મિનિટ થશે. 1 કલાકની 60 મિનિટ એટલે કે કલાક ગુણ્યા મિનિટ, એટલે 5 કલાકની 60 મિનિટ એટલે 300. હવે અહીંયા આપણે કુલ સેકન્ડ્સની ગણતરી કરવાની છે. તો 1 મિનિટની કેટલી સેકન્ડ થાય? 60 સેકન્ડ, બરાબર છે. તો આપણે અહીંયા આપણે ગણીશું 60 જોડે, 300 × 60 એટલે 18000, બરાબર છે. તો શું આવશે? કુલ સેકન્ડ પ્રિન્ટ કેટલી આવશે? 18000, બરાબર છે. તો 5 કલાકની 18000 સેકન્ડ થઈ અને છેલ્લે આવશે અંત. ત્યાર પછી છે અહીંયા બીજો એક કે ગણતરી કરવા અને અઠવાડિયાની સંખ્યામાં કેટલા દિવસો, કલાકો અને મિનિટ હશે તેની ગણતરી કરવાનું છે. તો અહીં આપણને પહેલાં સ્ટાર્ટ અઠવાડિયા મેળવો. કેટલા અઠવાડિયા છે? 5 આપેલા છે અહીંયા, બરાબર છે. તો દિવસો બરાબર અઠવાડિયા × 7. તો એક અઠવાડિયા દિવસો કેટલા આવે? 1 અઠવાડિયાના 7 દિવસ, બરાબર છે. એટલે અહીંયા દિવસો બરાબર અઠવાડિયા × 7. તો અઠવાડિયું કેટલા છે? 5. તો 5 × 7 7 દિવસ, બરાબર, એટલે 5 × 7 35. ત્યાર પછી અહીંયા આપણને આપ્યું છે પ્રિન્ટ દિવસ એટલે કેટલા થશે? 35. ત્યાર પછી છે કલાક. તો કલાક કાઢવાના છે. તો દિવસ × કલાક, તો કલાક કેટલા થાય? આપણે અહીંયા 35 આવે એટલે 35 × 24 કલાક થશે, બરાબર છે. એટલે 35 × 24 થશે એટલે 840, એટલે 840 પ્રિન્ટ થશે, બરાબર છે. શું? કલાકો. હવે મિનિટ કાઢવાની છે. તો મિનિટ બરાબર કલાક × 60, બરાબર છે. તો કલાક કેટલા આવ્યા છે આપણે અહીંયા? 840. તો 840 × મિનિટ એટલે 60, એટલે શું આવશે જવાબ એનો? 50400, બરાબર છે. એટલે એનો પ્રિન્ટ કેટલી આવશે? મિનિટ 50400. ત્યાર પછી છે કે સૌથી મોટી સંખ્યા છાપવા માટે. તો સ્ટાર્ટ નંબર 1 મેળવો. તો અહીંયા આપણે 95 મેળવેલા છે, બરાબર છે બંનેમાં. અને નંબર 2, તો નંબર 2 છે 105 અને આ બાજુ છે 65, બરાબર છે. તો હવે આપણે જો નંબર 1 નંબર 2 કરતાં વધારે હોય તો નંબર 1 પ્રિન્ટ કરો. નંબર 1 નંબર 2 કરતાં વધારે હોય તો, બરાબર છે. તો અહીંયા 95 આપ્યા છે. ત્યાર પછી છે અહીંયા જો નંબર 2 નંબર 1 કરતાં વધારે હોય તો, 2 નંબર કરતાં 1 વધારે હોય તો નંબર પ્રિન્ટ કરો. તો અહીંયા 105 આપેલા છે, કારણ કે વધારે છે એટલા માટે, બરાબર છે. તેમાંથી આ બેમાંથી અહીંયા 65 એટલે અહીંયા 105 અને નંબર 1માં 95 છે એટલે 95 જ આવશે. અને પછી એન્ડ છે. ત્યાર પછી આપણે એની જ બીજી રીત છે કે સ્ટાર્ટ નંબર 1 મેળવો. તો અહીંયા આપણે નંબર 1 95 આપ્યા છે, નંબર 2માં 65 આપ્યા છે, બરાબર છે. હવે જો નંબર 1 કરતાં નંબર 2 વધારે હોય તો નંબર 2 પ્રિન્ટ કરો અથવા નંબર 1 પ્રિન્ટ કરો. તો નંબર કોણ કયા વધારે છે? 95, બરાબર. એટલે અહીંયા 95 આવશે અને છેલ્લે આવશે એન્ડ. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો સમજમાં પડી જશે તો તમારે આ અલ્ગોરિધમના ઉદાહરણ નોટબુકમાં લખવાના રહેશે.